जय माताजी। आ खूबसूरत लटकण वाली दोरी है। तेमां आपणे 3 एवा टुकड़ा लईशुं अने दोरीना तैयार दोरीना अने एक लांबी दोरी लईशुं अने 3 लटकण लईशुं अने एक चौरस पीस छे जेने 2 रीते 3 इंच में कटिंग करी लेवानुं छे अने આવી રીતે ફોલ્ડ કરી અને આ જે નાના ટુકડા છે તેને અંદર વચ્ચે મૂકવાનું છે અને પછી આવી રીતે કરી અને એની પર સિલાઈ લગાવી દેવાની છે। સ્ટિચ કરીને આપણે વચ્ચે લટકણ હોય તે પણ સ્ટિચ કરી લેવાનું છે, જેની ઉપર એક ગાંઠ પાડી દેવાની છે એટલે લટકણ નીચે સરી ન જાય એટલે માટે। અને આવી રીતે પલટાવી નાખવાનું છે એટલે આપણું જે લટકણ છે નાનું તે તૈયાર થઈ જશે। અને આવી જ રીતે આપણે બાકીના 2 લટકણ છે તે પણ તૈયાર કરી લેવાના છે। આમ તો દોરીમાં આવે 6 લટકણ જોશે એટલે આપણે 6 લટકણ તૈયાર કરી લેવાના છે। આવી રીતે આપણે એક દોરીના 3 લટકણ તૈયાર કરી લીધા છે। પછી એક ચોરસ ટુકડો લેવાનો છે જે 3 ઇંચનો છે એને એક સાઈડ સિલાઈ લગાવી દેવાની છે 2 ટુકડામાં અને જે ચોરસ ટુકડો છે તેના 3 ખૂણે આપણે આ લટકણ જે તૈયાર કર્યા છે તેને મૂકી દેવાના છે અને એની ઉપર જે બીજો ટુકડો છે ચોરસ એને ઉપર આપણે સિલાઈ લગાવી દેવાની છે। આ ચોરસ આપણું તૈયાર થઈ ગયું છે અને આપણે આને ફોલ્ડ કરી લેવાનું છે અને તેની અંદર આપણે વધનું જે કતરાણું હોય જે તે આની અંદર ભરી લેવાનું છે। આ તમે કતરાણની જગ્યાએ રૂ અથવા કોટન પણ નાખી શકો છો અને આપણો આ જે લાંબો જે દોરીનો ભાગ હતો જે એક સાઈડથી ખૂણો ખાલી છે તેની અંદર આપણે જે દોરી છે તેને આપણે એક સાઈડના ખૂણે રાખવાનું છે અને આ ભાગને જે સિલાઈ કરી લેવાની છે। તો આવી રીતે આપણી ખૂબસૂરત એક દોરી તૈયાર થઈ ગઈ। તો આવી રીતે આપણે 2 દોરી તૈયાર કરી લેવાની છે અને હું આની ઉપર કાચ લગાડું છું અને સ્ટોન લગાડું છું જેનાથી આ દોરી વધારે સુંદર લાગે। આ ટાઈપની દોરી તમે બ્લાઉઝમાં લગાડશો તો બ્લાઉઝ વધારે સુંદર લાગશે। અને તમે આ ટાઈપની દોરી ચણિયાચોળીમાં લગાવવા માંગતા હોય તો ઉપરની જે પતલી દોરી છે તેની જગ્યાએ આપણે જાડી દોરી ઉપયોગ કરી અને ચણિયાચોળીના નાડાની જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ તો ચણિયાચોળીનો લુક પણ વધારે સુંદર આવશે। આવી રીતની દોરી તમે માર્કેટમાં લેવા જશો તો બહુ મહેંગી મિલેંગી और खूब ओछा खर्चा में आ दोरी घरे तैयार करी शको छो। तो આવી રીતે આપણી खूबसूरत दोरी तैयार થઈ ગઈ છે। थैंक यू फॉर वॉचिंग। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो। जय माताजी।